ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા। અને આ દૂધ પૌવા આપણે શરદ પૂનમની સાંજે બનાવીને તેને કાણાવાળું ઢાંકણ ઢાંકીને આ રીતે ચાંદાની શીતળતામાં મૂકતા હોઈએ છીએ। અને આ દૂધ પૌવા ખાવાથી આપણે આખું વરસ નિરોગી રહીએ છીએ। અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો। તો ચાલો બનાવીએ શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા। તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 1 કપ જેટલા જાડા પૌવા જે આવે તે લીધા છે। અને તેને સૌપ્રથમ આપણે 2 થી 3 વાર ચોખ્ખા પાણી આ રીતે ધોઈ લેશું। અને ત્યારબાદ હવે તેમાં અહીં મેં અડધો કપ જેટલી ખાંડ લીધી છે। તો આ રીતે પૌવામાં સૌપ્રથમ ખાંડ મિક્સ કરીને આ રીતે એડ કરવાથી પૌવા જે આપણે દૂધ પૌવા બનાવીએ છીએ તેમાં પૌવા જે છે તે મોડા મોડા નહીં લાગે અને પૌવા પણ અંદરથી આ રીતે એકદમ ગળ્યા લાગશે। તો અહીં આ રીતે ખાંડ ઉમેરીને તેને આપણે અડધો કલાક માટે રહેવા દેશું, એટલે ખાંડનું જે પાણી થશે તે પૌવામાં શોષાઈ જશે। તો સૌ પ્રથમ આપણે આ રીતે ખાંડ ઉમેરીને પૌવાને અડધો કલાક માટે આ રીતે સાઈડ પર પલળવા માટે મૂકી દઈશું। તો અહીં ખાંડ ઉમેર્યા બાદ આ રીતે પૌવા મિક્સ કર્યા હતા, તેને અહીં અડધો કલાક જેટલું થઈ ગયું છે। તો અહીં ખાંડ જે છે તે પણ પીગળી ગઈ છે અને પૌવા પણ આ રીતે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે। તો ત્યારબાદ હવે અહીં મેં 1 લીટર જેટલું ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લીધું છે। અને 1 લીટર દૂધમાંથી સૌપ્રથમ મેં અહીં 1 વાટકી જેટલું દૂધ જે છે તે કાઢી લીધું છે। અને તેમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલો વેનીલા કસ્ટર્ડ પાવડર છે તે અહીં સૌપ્રથમ મિક્સ કરી દઈશું। તો આ રીતે વેનીલા કસ્ટર્ડ પાવડર ઉમેરવાથી દૂધ પૌવા ફ્લેવરમાં થોડા સરસ લાગશે। અને ત્યારબાદ હવે આપણે આ જે 1 લીટર દૂધ છે તેને આ રીતે ગેસ પર ઉકળવા માટે મૂકી દઈશું। તો જ્યાં સુધી દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં મેં અહીં તેમાં એડ કરવાના કાજુ, બદામ અને દ્રાક્ષ જે છે તેને કટ કરી લીધા છે। અને આ રીતે દૂધમાં એક ઉભરો આવી જાય એટલે આ રીતે સરસ રીતે દૂધ ઉકળી જાય ત્યારબાદ હવે તેમાં આપણે જે વેનીલા કસ્ટર્ડ પાવડર દૂધમાં એડ કરીને રાખ્યો છે તે ઉમેરી દઈશું। અને ત્યારબાદ હવે તેમાં આપણે કાજુ, બદામ અને દ્રાક્ષ જે કટ કરીને રાખ્યા છે તે ઉમેરી દઈશું। અને જે પૌવા આપણે પલાળીને રાખ્યા છે ખાંડ સાથે તેને ઉમેરી દઈશું। અને આ ત્રણેય વસ્તુને ઉમેર્યા બાદ હવે હાઈ ગેસની ફ્લેમ રાખીને આપણે દૂધ પૌવાને 3 થી 4 મિનિટ માટે ઉકળવા દઈશું, એટલે દૂધ પૌવા જે છે તે એકદમ ઘાટા થઈ જશે। અને જો એકદમ વધારે તમને દૂધ પૌવા ઘાટા પસંદ હોય તો પૌવાનું પ્રમાણ થોડું વધારે રાખવું। તો આ રીતે ઉમેર્યા બાદ હવે તેને આપણે હાઈ ગેસની ફ્લેમ રાખીને 3 થી 4 મિનિટ માટે આ રીતે દૂધ પૌવાને ઉકળવા દઈશું। અને આ રીતે દૂધ પૌવા ઉકળ્યા બાદ હવે આ રીતે પતલા જ રાખવાના છે, કારણ કે દૂધ પૌવા ઠંડા થશે ત્યારે પણ એકદમ ઘટ થશે થોડા, એટલે આ રીતે 3 થી 4 મિનિટ મેં તેને ઉકાળ્યા અને ત્યારબાદ હવે ગેસની ફ્લેમ જે છે તે બંધ કરી દઈશું। તો અહીં તૈયાર છે ટેસ્ટી એવા ફ્લેવરમાં દૂધ પૌવા। અને આ રીતે ફ્લેવરમાં દૂધ પૌવા તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે। અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર। થેન્ક્સ ફોર વોચિંગ।